તો ડાંગ જિલ્લાના વાતાવરણમાં આવ્યો છે પલટો, જ્યાં સાપુતારામાં પવન સાથે વરસ્યો છે વરસાદ અને ભારે પવન સાથે અહીં વરસાદી છાંટા પડ્યા હોવાની વિગતો મળી રહી છે। અહીં ભારે પવન ફૂંકાતા સ્થાનિકો ચિંતામાં મુકાઈ ગયા છે। આપને પણ જણાવીએ કે અહીં 2 દિવસ પડેલા મિની વાવાઝોડાને પગલે વૃક્ષો, સાઇનબોર્ડ અને શાળાના પતરા પણ ઉડ્યા હતા। આજે ફરી ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું હોવાના મળી રહ્યા છે અહેવાલ। રાજ્યમાં ફરી એકવાર